પોરબંદર ની ભૂમિ જ્યારે રાજકારણ અને વેર વસૂલી થી કરડાતી જાય છે ત્યારે અહીં પાકેલા એક ભામાસા ની વાત કરવી છે. ચાર ચોપડી ભણેલો લોહ જાતિ નો વારસદાર લુહાણો, ગાંધી ચિંધ્યા માર્ગે આફ્રિકા જઈને અબજો રૂપિયા કમાણો, સૌરાષ્ટ્ર માં કરોડો ની સખાવત કરી, આઝાદી પહેલા અને પછી ધન ના ભંડારો ખુલ્લા મૂકી દીધા, દાનવીર પુરુષ તરીકે ઇતિહાસ ના પાને અમર થઈ ગયો. નાનજી કાલિદાસ મહેતા, મૂળ વતન જામનગર જિલ્લાનું નાનું એવું ગામ ગોરાણા, પોરબંદરની મહારાણા મિલના માલિક, નવી પેઢીને ગમે એવી ઓળખાણ આપવી હોય તો જુહી ચાવલાના દાદા સસરા. નાનજીભાઈની દાનાઈની વાત સાંભળશો તો અજીમ પ્રેમજીની સખાવતો ઝાંખી લાગશે. તેણે આપ ઉકળત અને ખેડૂબુદ્ધિથી વિદેશમાં ધંધો જમાવ્યો એ જાણીએ તો ધીરુભાઈ અંબાણીનો સંઘર્ષ મામણો લાગે. નાનજીભાઈના વારસદારો અત્યારે ભારત અને આફ્રિકામાં મહેતા ગ્રુપના નામે મોટી પેઢી ચલાવે છે. બંને દેશોમાં એના નામના વાવટા ફરકે છે. ગોરાણામાં પિતા કાલિદાસભાઈને અનાજ પરચુરણની દુકાન અને ધીરધારનો ધંધો હતો. ઘરનો ખપ પૂરો થાય એટલી ખેતી પણ ખરી. 1887ની સાલમાં જન્મેલો એનો દીકરો નાનજી બચપણમાં તોફાની, ખેપાની અને તરંગી સ્વભાવનો હતો. ચાર ચોપડી સુધીનો અભ્યાસ પછી ભણતર મુખ પડતું ને બાપાના ધંધામાં જોડાઈ ગયો. ઘરમાં ધાર્મિક વાતાવરણ. નાનજીએ ધ્રુવ અખિયાનની વાર્તા વાંચી. એને ભગત થઈ જવાની ઘેલછા જાગી. 12 વર્ષની ઉંમરે એના ભાઈબંધ ખીમા સાથે ઘર છોડીને બરડાના ડુંગરની ટેકરીઓમાં તપ કરવા નીકળી પડ્યો. મા બાપે ગોતાગોત કરી મૂકી. 8 દિવસે નાનજીની ભાળ મળી. બાપા બાવણું પકડીને ઘરે લઈ આવ્યા. પિતા કાલિદાસભાઈને થયું છોકરો હાથમાંથી જાય એ પહેલા એને ડાળે વળગાડી દો. વૈશાખ મહિનો આવતા ફટાણા ગામની એક કન્યા સાથે પરણાવી દીધો. હિમાલય જવા છતાં જે મોદી સાધુ ન થઈ શક્યા એમ નાનજી પણ સંન્યાસી થતા થતા રહી ગયો. 13 વર્ષની ઉંમરે હાથ પીડા થઈ ગયા પછી નાનજી બાપાની દુકાને પડી કવાળવા બેસી ગયો. ઘરાકને કાપડ ભરી આપવું, તેલ ગોળ ખાંડ જોખી આપવા, કાચી પાકી ચોપડીમાં હિસાબ લખવો, મોસમનો માલ પોરબંદર વેચવા જાવો, વળતી ફેરે બાપાએ કરી દીધેલા લિસ્ટ મુજબ કપાસિયા, ખજૂર, નાળિયેર વગેરેની ખરીદી કરવી, એવા બધા કામ નાનજીએ બખૂબી શીખી લીધા. બન્યું એવું કે નાનજીના લગ્ન થયા એ વર્ષે 56 દુકાળ પડ્યો. નાનજીનું કુટુંબ ભીડમાં આવી ગયું. જાહો જલાલી ફીકી પડી ગઈ. અગાઉ નાનજીભાઈના મોટા ભાઈ ગોરધનભાઈ માળાગાસ્કર ધંધો કરવા ગયેલા. તેમનો કાગળ આવ્યો, હું અહીં એકલો છું, અહીંના સ્થાનિક લોકોના હાથે રાંધેલું ભાવતું નથી, નાનજીને રાંધી ખવડાવવા મારી પાસે મોકલો. નાનજી રાંધવા ચીંધવામાં એક નંબર. એકાદો લોટો અને ખાખરાના પાન હોય તો એ પથ્થરનો ચૂલો કરીને 5 માણસનું રાંધી નાખે. નાનજીને તો દોડવું તું ને ઢાળ મળ્યો. નાનજી ગયો હતો રસોઈ કરવા, પણ એણે વણજ વેપારની દુનિયામાં એવું પરાક્રમ કરી બતાવ્યું જે આજના જુવાનિયાઓને માન્યામાં ન આવે. મુંબઈથી સ્ટીમર ન મળતા એ ફૂલભાભી નામના દેશી વાહણમાં બેસી ગયો. 26 દિવસની તોફાની દરિયાની મુસાફરી કરીને નાનજી જ્યાં ઉતર્યો એ પૂર્વ આફ્રિકાનું મોમ્બાસા શહેર હતું. 13 વર્ષના ટેણિયાએ મોટાભાઈને 2 વર્ષ સુધી ગુજરાતી ખાણું રાંધી ખવડાવ્યું, પણ નાનજીની તબિયત લથડતા એ પાછો ભારત આવી ગયો. સ્વદેશ આવ્યા પછી એના મગજમાં આફ્રિકા, ત્યાંના લોકો અને ત્યાં જઈને વેપાર કરવાના જ વિચારો આવે. 2-5 વર્ષે નાનજી જીદ કરીને પાછો આફ્રિકા જવા હાલી નીકળ્યો. આ વખતે રસોઈ કરવા નહીં, કંઈ કરી દેખાડવા ઘરેથી નીકળ્યો હતો. નાનજીને કોઈની રોકટોક પસંદ ન હતી. આથી બીજી ટ્રીપમાં તેના કાકા અને મોટાભાઈ પાસે જવાને બદલે તેણે ઝાંઝીબારમાં ધામા નાખ્યા. ખાવા પીવાની સગવડ સાથે શેઠ કેશવજી આણંદજીની કંપનીમાં મહિને 17 રૂપિયાવાળી નોકરીએ લાગી ગયો. થોડો અનુભવ મેળવ્યા બાદ તે યુગાન્ડાના કમલી નામના ગામડામાં ચાલ્યો ગયો. ત્યાં બહેરામ ખાન બલોચની જૂની દુકાન હતી, એમાં મેતાજી તરીકે જોડાઈ ગયો. સાથોસાથ તે ચામડું, હાથીદાંત, અન્ય જંગલી પેદાશોનો વેપાર અને ઉઘરણીનું કામ પણ કરતો. હિન્દુના છોકરા એ વખતે ચામડાને હાથ ન લગાડતા, પણ નાનજીએ એવું બધું વિચારવાને બદલે આખી લાઈન જ હસ્તગત કરી લીધી. નોકરી કરતા કરતા તેણે સ્થાનિક ભાષા, લોકલ માર્કેટ અને ગ્રામ્ય વિસ્તારના લોકોની જરૂરિયાતનો અભ્યાસ કરી લીધો. વર્ષ પૂરું થયું ન થયું ત્યાં રૂપિયા 240ના મૂડીરોકાણ સાથે પોતાની દુકાન ચાલુ કરી દીધી. હિંસક પશુયુક્ત જંગલમાં પગપાળા રજડી ભટકીને તેણે પોતાના ધંધાનું માર્કેટિંગ કર્યું. અહીંના વનવાસીઓ તલ, મરચી, હાથીદાંત, મોતી, કાપડ અને પિત્તળના તારનો ઉપયોગ કરતા.
નાનજી આ બધું પોતાની દુકાને રાખતો અને વેચતો. મીઠી વાણી અને મિલનસાર સ્વભાવ એટલે વનવાસી વિસ્તારના બધા જ લોકો તેમના ગ્રાહકો થઈ ગયા. જેમ જેમ ધંધો વધતો ગયો એમ એમ નાનજી બીજી દુકાનો ચાલુ કરતો ગયો. ઘરના માણસોની જરૂર પડતા દેશમાંથી સગાવાલાઓને તેડાવી લીધા. હવે નાનજી નાનજી મટીને નાનજી શેઠ બની ચૂક્યો હતો. નાનજીભાઈ 29 વર્ષના થયા ત્યારે એમની પાસે અનેક દુકાનો અને ભારતીય લોકોનો કાફલો હતો. એક મોટું સાહસ ખેડી શકાય એટલી મૂડી ઊભી થઈ ગઈ હતી. મિત્રો અને સ્વજનોના આગ્રહથી કમલીમાં આ સાહસિક પુરુષે કોટનની બે જીનરી ચાલુ કરી. કર્તવ્ય નિષ્ઠા, ખંત અને સાહસિકતાના પરિણામે ટૂંક સમયમાં 2 માંથી 22 જીનરીઓ થઈ ગઈ. યુગાન્ડાના લુગાજી શહેરમાં આ દક્ષ પુરુષે 15,000 એકરમાં શેરડીનું વાવેતર કર્યું. એમાં સફળતા પ્રાપ્ત થતાં સુગર ફેક્ટરી અને ડિસ્ટિલરી શરૂ કરી. નાનજીભાઈ હવે યુગાન્ડાના કદાવર ધનપતિ બની ગયા હતા. ભારતમાં જેમ જમશેદપુર શહેર તાતા કંપનીની માલિકીનું છે, તેવી જ રીતે યુગાન્ડામાં લુગાજી નામનું આખે આખું શહેર નાનજીભાઈની માલિકીનું છે. આ ઉપરાંત ગોરાણા ગામના ગામડિયાએ જુદા જુદા ઉદ્યોગોને લગતા સંખ્યાબંધ કારખાનાઓ શરૂ કર્યા, જેમાં 10,000 એકરની જમીનમાં કેતકીનું વાવેતર, રબર, કોફી અને ગોળના કારખાનાઓ, 1,000 એકરની જમીનમાં ચાનું વાવેતર, સર્વિસ સ્ટોર લિમિટેડ કેનિયા વગેરેનો સમાવેશ થાય છે. આ સફર દરમિયાન કચ્છ સોરઠની ભૂમિમાંથી નાનજીભાઈએ 10,000 ગુજરાતીઓને આફ્રિકા બોલાવીને નોકરી આપી, જેમાં લુહાણા જાતિના નહીં પણ મેરકોમના લોકો વધારે હતા. બહુ ઓછા લોકોને ખબર છે કે યુગાન્ડાનો ઘાતકી રાષ્ટ્રપતિ ઇદી અમીન લશ્કરમાં જોડાયો એ પહેલા નાનજીભાઈની સુગર ફેક્ટરીમાં મજૂર તરીકે કામ કરતો હતો. હવે વારો હતો ભારતનો. દીકરા ભાઈઓ અને સગા સંબંધીઓને રાજપાટ સોંપીને કાનજીભાઈ ભારત આવી ગયા. 30 લાખ રૂપિયાનું રોકાણ કરીને 1934માં પોરબંદરમાં મહારાણા મિલની સ્થાપના કરી. રાણાવાવ ખાતે સિમેન્ટ એન્ડ કેમિકલ્સ ઇન્ડસ્ટ્રીઝ ચાલુ કરી. પોરબંદર અને સૌરાષ્ટ્રના અનેક લોકોને રોજી રોટી મળી. આઝાદી પછી 200 રજવાડામાંથી સૌરાષ્ટ્ર રાજ્ય બન્યું. ઉછરંગરાય ઢેબર મુખ્યમંત્રી બન્યા. પણ સૌરાષ્ટ્ર રાજ્યની સ્થાપના પછી તેના કર્મચારીઓનો પહેલો પગાર ચૂકવવાના પૈસા સરકાર પાસે નહોતા. ઢેબરભાઈ મારતી મોટરે નાનજીભાઈ મહેતાના સ્વસ્તિક બંગલે પહોંચી ગયા. ઢેબરભાઈએ કહ્યું, રાજ્યની તિજોરી તળિયા જાટક છે ને કર્મચારીઓને પહેલો પગાર કરવાનું ટાણું થઈ ગયું છે. નાનજીભાઈએ કોઈ પણ સવાલ પૂછ્યા વગર ઢેબરભાઈને 30 લાખ રૂપિયાનો ચેક લખી આપ્યો. કીધું કે આ રકમ બિનશરતી ગ્રાન્ટ છે, પાછી આપવાની જરૂર નથી. એ વખતના 30 લાખ એટલે અત્યારના 30 કરોડ સમજો. ઢેબરભાઈને થયું સમો સચવાઈ ગયો અને લાજ રહી ગઈ. આજની તારીખમાં પણ સરકારને ચોપડે આ ગ્રાન્ટની નોંધ છે. ધનના ઢગલામાં આરોટતા નાનજીભાઈનું બાકીનું જીવન સમાજ સેવામાં જ વીત્યું. ગાંધીજીના જન્મસ્થળ સહિતની આજુબાજુની જગ્યા ખરીદીને પોરબંદરમાં 4 લાખના ખર્ચે ભવ્ય કીર્તિ મંદિર બંધાવ્યું. પોરબંદરમાં આર્ય કન્યા ગુરુકુળની સ્થાપના કરીને એક દલિત દીકરીના હાથે ઉદ્ઘાટન કરાવ્યું. રાણાવાવ અને ભાણવડમાં મહાજનવાડીઓ, સિંગોડા કદરખોડા તેમજ ગોરાણા નગડિયા વચ્ચે વાવો, રાવલ તથા ગોરાણામાં કન્યા શાળાઓ વગેરે સંસ્થાઓ સ્થાપી. ઉપરાંત ભારત મંદિર પોરબંદર, વડોદરા કન્યા ગુરુકુળ, આર્ય મહાસભા, ભાવનગરની દક્ષિણામૂર્તિ, સુરતનો વનિતા આશ્રમ, જૂનાગઢ લોહાણા બોર્ડિંગ, પોરબંદરનું નેહરુ પ્લેનેટોરિયમ, હરિદ્વારની ગુજરાતી ધર્મશાળા અને એવી તો અનેક સંસ્થાઓમાં અબજોનું દાન કર્યું. 25 ઓગસ્ટ 1969ના પુણ્યશાળી આત્મા દેવલોક પામ્યા. નાનજીભાઈના વખાણ કરતા મોદીનું ગળું સુકાતું નથી. નાનજી કાળિદાસ પરિવારની અનેક સિદ્ધિઓ હશે, પણ કદાચ ગુજરાતની પેઢીઓને સંસ્કારિત કરવાનું એક અદ્ભુત કામ આર્યકન્યા ગુરુકુળ માધ્યમથી થયું છે. જિંદગીમાં ક્યારે અમેરિકા કેનેડા ન જવાય તો કઈ નહીં, એકવાર મારે નાનજીભાઈની માલિકીનું શહેર લુગાજી જોવા જરૂર જવું છે. તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો એટલે પોરબંદરના કોઈ ખારવાની બોટનું ઠાઠું પકડીને અમે પહોંચી જઈએ લુગાજી. નમસ્કાર.